તો વચ્ચે સવાડા સૌથી મોટો સમાચાર મળી રહ્યા છે શું છે આ સમાચાર આપના સુધી પહોંચાડવા છે મોર્નિંગ એલાર્મ સાથે મહત્વના સમાચાર થોડી જ વારમાં સ્ક્રીન પર સૌથી મોટો સવાડા સમાચાર છે કે જ્યાં ગુજરાત થી જે મુંબઈ ટ્રેન જતી હતી તેને લઈને આ સમાચાર મળી રહ્યા છે થોડી જ વારમાં સ્ક્રીન પર એ સમાચાર હશે સૌથી મોટો સમાચાર કે જ્યાં ગુજરાત થી મુંબઈ જતી ટ્રેનમાં ફાયરિંગ ની ઘટના બની છે ट्रेन ની અંદર ફાયરિંગ નો બનાવ બન્યો છે ફાયરિંગ માં ચાર લોકો ના ઘટના સ્થળે જ મોત થઈ ગયા છે આરપીએફ ના એએસઆઈ સહિત ત્રણ યાત્રીઓ ના આ ફાયરિંગ માં મોત ની ઘટના બની છે આરપીએફ ના કોન્સ્ટેબલે ફાયરિંગ કર્યું છે આરપીએફ ના કોન્સ્ટેબલે આ ફાયરિંગ કર્યું છે ગુજરાત થી મુંબઈ આ ટ્રેન જઈ રહી હતી અને તે દરમિયાન ચાર લોકો ના ફાયરિંગ દરમિયાન મોત થઈ ગયા મોત હો ગઈ હે ઉનકે બારે મે કોઈ ઇન્ફોર્મેશન यात्रियों के नाम को लेकर अभी तक जानकारी नहीं दी गई है उनके उनकी डेड बॉडीज को भी पुलिस ने अपने कस्टडी में लिया है उनकी पहचान की जा रही है सबसे बड़ी बात यह है कि अभी तक इस कांस्टेबल को लेकर भी सिर्फ उस नाम ही बताया गया है इसके अलावा ये कांस्टेबल कहाँ पोस्टेड था और इसने फायरिंग क्यों की हालांकि राइफल से फायरिंग की जो कि सरकारी राइफल कांस्टेबल आरपीएफ के कांस्टेबल को दी जाती है इतना जरूर बताया गया है और इसके पीछे मानसिक रूप से परेशान होने की वजह बताई जा रही है लेकिन राजीव कितने राउंड गोली चली और क्या कुछ लोग घायल भी बताए जा रहे हैं क्या इस घटना में घायलों को लेकर कोई आंकड़ा नहीं बताया मृतकों का आंकड़ा जरूर जीआरपी की तरफ से पुष्टि की गई है जिसमें उन्होंने कहा है कि चार लोगों की मौत हुई है बॉडी कस्टडी में ली गई है ट्रेन को रवाना कर दिया गया है लेकिन सबसे बड़ी बात यह है कि लगभग आधे पौने पौने घंटे तक फायरिंग की घटना चलती ट्रेन में होती रही उस दरमियान ट्रेन को कहीं रोका नहीं गया ये सबसे बड़ी बात थी जो अभी इन्वेस्टिगेशन में आगे सामने आएगा कि आखिर जब जवान ने अपने ही एक साथी पर अपने सीनियर अधिकारी पर एक एएसआई पर फायरिंग की उसके बाद ट्रेन रुकी नहीं उसके बाद ट्रेन लगातार आगे ठीक है राजीव आप हमारे साथ बने रहिए इसी खबर से जुड़ी તો આ ઘટનામાં સૌથી ચોંકાવનારી વાત એ છે કે આઈપીએફના જે કોન્સ્ટેબલ છે એમણે જ આ ફાયરિંગ કર્યું છે અને જે પોતાની પાસે ગન રાખવાની હોય છે સુરક્ષાને લઈને એ જ ગનથી તેમણે ફાયરિંગ કરી દીધું છે મહત્વનું છે કે ગુજરાતથી આ ટ્રેન મુંબઈ જતી હતી તેમાં આ તમામ સવાર હતા ફાયરિંગમાં ચાર લોકોના મોત થઈ ગયા છે આરપીએફના કોન્સ્ટેબલે જ આ ફાયરિંગ કર્યું છે શા માટે આ ફાયરિંગ કર્યું શું તેમની માનસિક સ્થિતિ બરાબર નહોતી આ તમામ મુદ્દે અત્યારે તપાસ ચાલી રહી છે પરંતુ આ ઘટનામાં અત્યારે ચાર લોકોના મોત થયા હોવાનો અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે કેટલા લોકો એ ટ્રેનમાં સવાર હતા કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે આ તમામ વિષય પર પણ ચર્ચા થઈ રહી છે ચેતન નામના કોન્સ્ટેબલે ચાલુ ટ્રેનમાં જ ફાયરિંગ કર્યું હતું ગુજરાતથી મુંબઈ જતી આ ટ્રેન હતી કે જેમાં આરપીએફના એક કોન્સ્ટેબલે ચેતન નામના કોન્સ્ટેબલ કે જેણે ફાયરિંગ કર્યું છે ફાયરિંગમાં ચાર લોકોના મોત થઈ ગયા છે જેમાં આરપીએફના જવાન અને તેમના એસઆઈ સહિત ત્રણ યાત્રીઓના મોત થઈ ગયા છે કયા કારણોસર આ ફાયરિંગ કરવામાં આવ્યું આરપીએફના કોન્સ્ટેબલે કેમ ફાયરિંગ કર્યું શું તેમની માનસિક સ્થિતિ બરાબર નહોતી કે જે હાજર લોકો હતા જેમનું મોત થયું છે શું એમની સાથે કોઈ તેમને વાંધો હતો આ તમામ દિશામાં હાલ તો તપાસ થઈ રહી છે પરંતુ સૌથી મોટા સમાચાર અત્યારના એ છે કે વાપીથી બોરીવલી મીરા રોડ વચ્ચેની આ ઘટના છે કે જ્યાં ગુજરાતથી મુંબઈ જતી ટ્રેનમાં ફાયરિંગની ઘટના સામે આવી છે આ દ્રશ્યો પણ ટ્રેનના તમે જોઈ શકો છો ટ્રેનની રેલવે સ્ટેશનના દ્રશ્યો છે કે જ્યાં આ ટ્રેન પસાર થઈ રહી હતી તે દરમિયાન આ એક્સક્લુઝિવ દ્રશ્યો ટીવી 9 ની સ્ક્રીન પર કે જેમાં ફાયરિંગની ઘટના બની છે જેમાં ચાર લોકોના મોત થઈ ગયા છે તો એક્સક્લુઝિવ આ ફૂટેજ અમે આપને બતાવી રહ્યા છે આ વાપી એ વિસ્તાર છે જે આ ટ્રેન હતી તે ગુજરાતથી મુંબઈ તરફ જઈ રહી હતી અને તે સમય પર આરપીએફ ના જ એક કોન્સ્ટેબલ દ્વારા આ ફાયરિંગ કરવામાં આવ્યું છે અને જેમાં ચાર લોકોના મોત થયા હોવાના પણ અત્યાર સુધી સમાચાર પ્રાથમિક જે અહેવાલો મળી રહ્યા છે તે પ્રમાણે ત્રણ યાત્રીના મોત છે અને કુલ ચાર લોકોના મોત થઈ ચૂક્યા છે અને ઘાયલ થયા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે આરપીએફના એએસઆઈ સહિત ત્રણ યાત્રીના મોત થયા છે અને આ આરપીએફના કોન્સ્ટેબલ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે આ ખૂબ જ ચોંકાવનારી બાબત કહી શકાય આરપીએફ કે જે આ રેલવે પ્રોટેક્શન ફોર્સ હોય છે જે યાત્રીઓની સુવિધા માટે હોય છે તેમની સિક્યોરિટી માટે હોય છે તેમની તમામ તેમનું ધ્યાન રાખવા માટે હોય છે અને તેમની સુરક્ષા જે પૂરી પાડતો હોય છે આરપીએફ જવાનો પૂરી પાડતા હોય છે અને એ આરપીએફના જવાન દ્વારા આ વ્યક્તિઓ પર યાત્રીઓ પર આ રીતે ફાયરિંગ કરવામાં આવ્યું છે એટલે ખૂબ જ આ એક ચોંકાવનારી ઘટના કહી શકાય કે આવું બન્યું કેવી રીતે શું થયું હશે તેની માનસિક સ્થિતિ કઈ રીતની હશે જ્યારે એણે આ પ્રકારે ફાયરિંગ કર્યું કયા ઈરાદા સાથે કર્યું છે અને
कोनो कोनो हाथ आमा होई शके छे। आ तमाम सवालों अत्यारे हाल तो